મનોરમા નદીના કિનારે અખોડા ઘાટ ઉપર જે પુત્રેષ્ટ યજ્ઞ કરવામાં આવેલો છે, એ પુત્રેષ્ટ યજ્ઞમાં યજ્ઞ નારાયણે યજ્ઞના પ્રસાદ રૂપે અવિશાનના એ ખીરના ત્રણ પાત્રોને આપેલા છે અને ત્રણ પાત્રો પૈકીનું એક પાત્ર સમળી ઉઠાવી ગઈ. આ ત્રણ પુત્રો માટે યજ્ઞ નારાયણે ત્રણ પાત્રો આપેલા છે. ત્રણ પાત્રોનું વહેંચણી માટે જ્યારે એક પાત્રને સમળીએ એટલે એક પાત્રમાં એક સંતાન, આવા ભાવાર્થ યજ્ઞ નારાયણે ત્રણ પાત્રો આપેલા છે. એક પાત્રને સમળીએ ઉપાડી અને અંજનાજીને ખવડાવ્યું છે અને બાકીના જે બે પાત્રો રહ્યા છે એમાં એક પાત્ર કૌશલ્યાજીને આપ્યું છે અને બાકીનું જે એક પાત્ર છે એમાંથી બે ભાગ કર્યા છે. બે ભાગમાંથી એક ભાગ, એક પાત્રના બે ભાગ કરી એક કૈકેયીને એક સુમિત્રાજીને ખવડાવ્યું છે. તો ત્રણ જે હિસ્સા છે એમાં ત્રીજો હિસ્સો એ પુત્રનો છે અને એ રઘુવીરનો છે, એ રઘુવરનો છે અને એ રઘુવંશનો હિસ્સો છે. એટલે એ ખીરના પ્રસાદમાંથી, ખીરના પ્રસાદ રૂપે એ પુત્રેષ્ટ પુત્રકામેષ્ટ યજ્ઞના ફળ સ્વરૂપે ભગવાન રામ લક્ષ્મણ અને જાનકી, રામ લક્ષ્મણ ભરત અને શત્રુઘ્નનો જન્મ થયો છે. ખીરના પ્રસાદના ફળ સ્વરૂપે પ્રગટ થયેલા છે. તો એ ખીરનો પ્રસાદ અંજનીએ ખાધો છે અને અંજની થકી ભગવાન હનુમાનજી મહારાજ પ્રગટ થયા છે. એટલે તમે સીધે સીધો તમે અર્થ કરી શકો કે હનુમાન છે એ રઘુવીરના પ્રસાદમાંથી પ્રગટ થયેલા છે, એટલે રઘુવીર પણ કહી શકાશે. અને સ્વયં ભગવાન શ્રી રામ એની સાક્ષી પણ પૂરે છે. તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ, રઘુપતિ કિન્હી બહુત બડાઈ, રઘુપતિ કિન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. ભગવાન શ્રી રામે મોર મારી દીધી કે તું મારો ભરત જેવો ભાઈ છું, મારા ભાઈ ભરતની બરાબર તું મારો ભાઈ છું, કારણ કે તું ખીરના પ્રસાદ રૂપે પ્રગટ થયો છું. તું રઘુકુળનો વંશજ છું, તું રઘુવંશનો સુરવીર છું અને રઘુવીર છું, એમ કહીને ભગવાન શ્રી રામે હનુમાનને જ્યારે કંઠે લગાવ્યો છે. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા, ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સંહારે, લાય સજીવની લખન જિયાએ, શ્રી રઘુવીર હર શિવરિયાએ, રઘુપતિ કિન્હી બહુત બડાઈ. જ્યારે હનુમાનજી મહારાજ સંજીવની ઔષધિ લઈને આવ્યા અને જ્યારે લક્ષ્મણજીને જે મૂર્છામાંથી જાગૃત કર્યા ત્યારે હનુમાનજીને ભગવાન શ્રી રામ બાથમાં લઈને મળ્યા છે. અસ કહી શ્રીપતિ કંઠ લગાવે, રઘુપતિ કિન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. હનુમાન રઘુવંશી છે, હનુમાન સૂર્યવંશી છે, હનુમાન રઘુવીર છે, હનુમાન દશરથ નંદન છે. અને એકવાર તો માં જાનકીએ પણ એમ કહ્યું કે હે પુત્ર, હે સૂત. માં જગદંબા જાનકી જ્યારે હનુમાનજીને સૂત કહીને બોલાવે છે, દીકરો કહીને બોલાવે છે, તો રામે પણ મોર મારી દીધી અને માં જગદંબા જાનકીએ પણ મોર મારી દીધી કે તું મારો દીકરો છું. એટલે અહીંયા ગોસ્વામી તુલસીદાસજી લખી નાખે છે, દુનિયાને જે કહેવું હોય તે કે, જે શંકાઓ કરવી કરે ને જે સવાલો કરવા કરે, પરંતુ હનુમાનજી મારો હનુમાન એ રઘુવીર છે. બરનવું રઘુવર બિમલ જશ જોદાયક ફલચા. એ હનુમાનજીના હું પવિત્ર, વિમલ એટલે પવિત્ર, યશ એટલે એમની કથાનું. હનુમાન કથા આખી રામાયણ ખોંચી ખોંચીને ગોસ્વામી તુલસીદાસજીએ આ હનુમાન ચાલીસામાં ભરી દીધી. અને હવે તો અત્યારની ટેકનોલોજીમાં બધું મિનિમાઇઝ થઈ જાય છે ને, નાનું થઈ જાય છે. વિમલ જશ
જોદાયક ફલચાર. ભગવાન, ભગવાનના યશ છે, ભગવાનના ભગવાનની કીર્તિ છે, એ ચાર ફળને આપનારી છે. કયા કયા ફળ? ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તો ભગવાન શું ચાર ફળ આપે? બધે ચાર ફળ તો મળે છે ને દુનિયામાં, લોકોને ટાઈમે ટાઈમે બધું મળી જાય છે. પણ અહીંયા ગોસ્વામી તુલસીદાસ હનુમાનજી પાસે ચાર પુરુષાર્થ માગે છે કે હે રઘુવીર, હે હનુમાનજી મહારાજ, તમે ચાર ફળના આપનારા છો. બજારમાં ફળ મળે જ છે અને લોકોને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, ચારે પુરુષાર્થ તો બધે ઘેર બેઠા મળે જ છે. પણ ઘરે બેઠા જે ચાર પુરુષાર્થ મળે છે અને ઠાકોરજી જે આપે, હનુમાનજી જે ચાર પુરુષાર્થ આપે, એમાં બહુ ફરક છે. વાયોલિન આપજો, વાયોલિન થોડું સુર આપજો, થોડું વધારો, 500 ગ્રામ વધારો. કારણ કે આજે મોહનથાળ ખાધો છે ને, શું હતું, હે, લાડવા હતા. હા ઠીક, એટલે થોડો સુર વધારે જોઈએ, ને તર માતાજી નિંદ્રાજી આવી જાય. હજુ થોડું વધારો ને, 100 ગ્રામ. ભગવાન જે ચાર પુરુષાર્થ આપે છે એ માણસને જીવનના તબક્કા પ્રમાણે આપે. માણસને ચારે ચાર પુરુષાર્થ એક સાથે લઈ લેવા છે ને બધા ખાંડીમાં ખાંડીને ખાઈ જવા છે. ભગવાન ચારે ચાર પુરુષાર્થ સમય સમય પ્રમાણે આપે છે અને પછી ભગવાન લઈ લે છે. માણસે એ ચારે પુરુષાર્થ જે હોય એને વારાફરતી લેવા જોઈએ અને પછી એક પછી એક પુરુષાર્થને મૂકી દેવા પડે. આ તમામ પુરુષાર્થને એકબીજાને આભડછેટ છે. એક હોય તો બીજો ન રહે, બીજો હોય તો ત્રીજો ન રહે. એટલે એક એક પુરુષાર્થને માણસે તબક્કાવાઈ જીવનમાં લાવે છે, સાચવે છે અને મૂકી દે છે તો એના પુરુષાર્થ સિદ્ધ થાય છે. બહુ સૂક્ષ્મ મટીરિયલ છે અને ચારે ચાર પુરુષાર્થનું બહુ જ મહત્ત્વ છે. પરંતુ તબક્કા વાઇઝ આવે અને પછી ચાલ્યું જાય તો એ સિદ્ધ થાય. નહીંતર આજે એ સાયન્સના નિયમ પ્રમાણે કહીએ તો એકબીજાને પછી રિએક્શન આવે છે, બધું બગડી જાય છે. જેવું છે તેવું તત્વ તમે એક પછી એક રાવો અને પછી મૂકી દો તો એ તત્વ જે સ્થિતિમાં અને જે જેવા સ્વભાવ ગુણ સ્વભાવમાં હોય એ ગુણ સ્વભાવનો તમે ઉપયોગ કરી શકો. જીવનના જે ચાર તબક્કા છે, બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, સંન્યાસાશ્રમ, ચાર જે તબક્કા છે એ ચારે ચાર તબક્કામાંથી વ્યક્તિ પાસ થાય એટલે છેલ્લે છેલ્લે સંન્યાસાશ્રમમાં આવે અને સંન્યાસાશ્રમમાં મોક્ષ આવે. બ્રહ્મચર્ય આશ્રમમાં ધર્મ આવે, ગૃહસ્થ આશ્રમમાં અર્થ આવે, વાનપ્રસ્થ આશ્રમમાં કામના આવે અને સંન્યાસાશ્રમમાં મોક્ષ આવે. આ ચારે પુરુષાર્થ તમે ભેગા ન વાપરી શકો અને એક પછી એક આવે તો એ ચારે પુરુષાર્થનો લાભ અનુભવ માણસને જે એનો થવો જોઈએ એ થઈ શકે. જેમ નાનું બાળક હોય ને પછી એને તમે નાના નાના ટોઈસ કે રમકડાં લાવી દો, પછી એ 12મીના થાય એટલે થોડાક એ રમકડામાં અપડેટ કરવાનું કરવા જ પડે. પછી થોડોક મોટો થાય એટલે થોડાક જુદી જાતના રમકડાં લેવા પડે. પણ 11 વર્ષનો થાય પછી રમકડાં લાવો, પછી રમકડાં જુદી જાતના હોય.